કચ્છમાં અવિરત વરસાદ પડવાને કારણે ગામડાઓ પણ સંપર્ક વિહોણા બન્યા છે, ત્યારે કચ્છનું બારાગામ ની વાહરે આવ્યું છે BSF. કચ્છના અબડાસાનું બારાગામ છેલ્લા 6 દિવસથી સંપર્ક વિહોણું છે. કચ્છ જિલ્લામાં વારંવાર વરસાદ પડતો હોય છે અને ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે ભારે વરસાદ પડતો હોય છે અને વરસાદ પડતા જ ગામડાઓ સંપર્ક વિહોણા બનતા હોય છે, ત્યારે ગત વર્ષે પણ આ બારાગામ સંપર્ક વિહોણું બન્યું હતું, ત્યારે આજે કચ્છના અબડાસાનું બારાગામ છેલ્લા 6 દિવસથી સંપર્ક વિહોણું બન્યું છે. 6 દિવસથી સંપર્ક વિહોણું થતાં લોકો ઘરમાં બેસી રહ્યા છે અને તેમના ઘરનું રાશન પણ ખૂટી ચૂક્યું છે. BSF ની 102 બટાલિયન દ્વારા રાશન કીટો પહોંચાડવામાં આવી રહી છે. સ્પીડબોટ સહિત અદ્યતન ટેકનોલોજી સાથે ટીમ પહોંચાડવામાં આવી છે. બારાગામ છેલ્લા 6 દિવસથી સંપર્ક વિહોણું થતાં લોકો ઘરમાં જ ફસાયા છે. 300 લોકો ઘરમાં ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. દર વર્ષે ચોમાસું આવે ત્યારે યથાસ્થિતિ નિર્માણ પામતી હોય છે, ત્યારે આ વર્ષે પણ કચ્છના બારાગામની વારે BSF આવ્યું છે અને સતત 6 દિવસથી અબડાસાથી તે સંપર્ક વિહોણું બન્યું છે. બારાગામ જે કચ્છનું અબડાસામાં આવેલું આ ગામ છે કે જે 6 દિવસથી સંપર્ક વિહોણું થતાં લોકોને શહેર સાથેના સંપર્ક તૂટી જતાં ખાદ્ય ચીજો સહિતની તમામ ચીજ સાધન સામગ્રી પ્રાપ્ત ન થતી હોય ત્યારે આવા સમયે ભારતીય સૈન્ય કામ આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ બારાગામની વાહરે આવ્યું છે BSF સૈન્ય અને BSF દ્વારા કીટ વિતરણ કરવામાં આવી રહી છે. BSF ની 102 બટાલિયન દ્વારા રાશન કીટો અબડાસાના બારાગામમાં પહોંચાડવામાં આવી રહી છે. સ્પીડબોટ સહિત અદ્યતન ટેકનોલોજી સાથે ટીમ ત્યાં બારાગામમાં પહોંચી ચૂકી છે અને જરૂરી મદદ કરવાનો પ્રયાસ BSF દ્વારા કરવામાં આવી રહ્યો છે. આમ અવિરત વરસાદ મેઘ વરસાદ થવાને કારણે કચ્છથી સંપર્ક વિહોણું બન્યું છે. અબડાસાથી સંપર્ક વિહોણું થયું છે બારાગામ, જે છેલ્લા 6 દિવસથી સંપર્ક વિહોણું છે. અતિશય ભારે વરસાદના કારણે જેને લઈને BSF ની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી અને જે 300 લોકો ફસાયા છે તેમને બચાવ કામગીરી સહિત તેઓને રાશન કીટ પહોંચાડવાની કામગીરી BSF દ્વારા કરવામાં આવી રહી છે. વાડી ગાડી આવી વાડી ગાડી આવી